माधव कुंज विहारी गोपीजन वल्लभ गिरिवरधारी गोपीजन वल्लभ गिरिवरधारी जय राधा माधव कुंज विहारी जय राधा माधव कुंज विहारी। સર્વનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંતુર મંગલુરુ તરફથી હૃદયપૂર્વકનું સ્વાગત છે। हरे कृष्ण हरे प्रभु कृष्ण दंडवत प्रभु जी, प्रणाम दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ। મહામહોત્સવ જન્માષ્ટમીનો આવી રહ્યો છે। ભગવાન શ્રી કૃષ્ણની જન્મની તિથિ અત્યંત મહત્વની તિથિ, અત્યંત મહત્વનો દિવસ અને આપણે બધાએ મેન્ટલી ફિઝિકલી બધી જ રીતે વી હેવ ટુ બી પ્રિપેર્ડ ટુ યુટિલાઇઝ એવરી મોમેન્ટ ઓફ ધ ડે અને પ્રત્યેક ક્ષણ અને સારી રીતે સાચી રીતે ઉપયોગ કરી શકીએ તેવો પ્રયત્ન કરવો જોઈએ। શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન નંતુર મંગલુરુ તરફથી પણ બહુ જ સરસ મોટા પાયે આયોજન કરેલું છે। પ્રભુ કહેતા હતા કે he is expecting 6,000 to 7,000 people, 6,000 થી 7,000 લોકો they will join. Last time it was around 3,000 to 3,500. This time he has expected 6,000 to 7,000 people. એટલા બધા લોકોની એમને વ્યવસ્થા કરેલી છે। ઘણા બધા લોકો ત્યાં આગળ ટેમ્પલમાં રહે છે, ઘણા બધા આજુબાજુમાં રહે છે, બધાની વ્યવસ્થા પ્રભુએ કરી છે ફ્રી ઓફ કોસ્ટ અને પ્રસાદમની પણ, અને બહુ જ બધી સેવાઓ એનાઉન્સ કરી છે। સો આઈ રિક્વેસ્ટ ઓલ ઓફ યુ કૃષ્ણ જન્માષ્ટમીના અવસરનો પૂરેપૂરો લાભ લો અને આખો દિવસ ડેફિનેટલી બીજા બધા જ કાર્યો હોય તમારા કેલેન્ડરમાં એને બધાને રીપ્લાન કરી દો, કાં પહેલા કરી લો કાં પછી કરી લો, રાઈટ? ડોન્ટ પુટ ઇટ ઓન ધેટ ડે, ડોન્ટ ગો એનીવેર ઓન ધેટ ડે, રાઈટ? ચેન્ટ કમ્પ્લીટલી, અથવા તો જે કંઈ પણ આપણા ટેમ્પલના પ્રોગ્રામ્સ છે પાર્ટિસિપેટ 100%। બહુ સરસ પ્રસંગો થઈ રહ્યા છે। બાળકોની વેશભૂષા હતી, એમાં અમરીશ પ્રભુનો પુત્ર પણ એમાં નંબર આવ્યો છે, શ્રી કૃષ્ણ બન્યો હતો। સો વન્ડરફુલ, તમે આ બધામાં ભાગ લેવાનો અને આપણા જીવનને કૃષ્ણમય કરવાનો આ અદ્ભુત અવસર છે। લેટ અસ પ્રે ટુગેધર। ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ येन તસ્मै શ્રી ગુરુવે નમઃ। શ્રી ચૈતન્ય मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनीति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाया नगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय।
ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो ओम नमो भगवते वासुदेवाय। जन्माद्यस्य यतोऽन्वयादितरतश्चार्थेषु अभिज्ञः स्वराट्। जन्मादश्च यतो अन्वयादिरतः चार्थेषु विघ्नस्वराट्। तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत् सूरयः। तेने ब्रह्मयहदादिकवये मुह्यन्ति यत् सूरयः। तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। तेजो वारिणां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि। धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि। धर्मः प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम्। धर्मपूजितैतवोत्परमो निर्मत्सराणां सताम्। वेद्यं वास्तवमत्र वस्तु शिवतं तापत्रयोन्मूलनम्। वेदं वास्तवमन्तवस्तु शिवतं तापत्रयोन्मूलनम्। श्रीमद्भागवते महामुनिकृते किं वा परेरीश्वरः। श्रीमद्भागवते मुनिकृते किं वा परेरीश्वरः। तद्योरिद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात्। निगमकल्पतरोर्गलितफलम् शुकमुखातमृतद्रवसंयुतम्। निगमकल्पतरो गलितफलम् शुकमुखादमूलद्रवसंयुतम्। पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकः। पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकः। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नमस्कृतं
चैवा नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। देवी देवीं सरस्वतीं व्यासं मुदीरये। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः हृदीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुरेत्सताम्। नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्रायेष्वभद्रेषु भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी। भगवते उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी। ભાગવતમમાં જ આગળ આવશે અને આપણે જાણીએ પણ છીએ લેવલ 1 માં અને આગળ બધા જ લેવલમાં આપણે જોઈએ છીએ ઘણી બધી ઘટનાઓ એવી છે કે ઘણા બધા મહાપુરુષો દિવ્ય શક્તિશાળી બુદ્ધિમાન છે અને હજારો વર્ષોનું તપ કરે છે કારણ કે એ વખતે લાઈફ સ્પાન લાંબો હતો તો હજારો વર્ષોનું તપ કરે છે તપ કર્યા પછી અદ્ભુત સિદ્ધિઓ મળે છે પરંતુ અભદ્ર અકલ્યાણ અશુભ અજ્ઞાન દૂર થતું નથી ગમે તેટલું જેને કહેવાય ને કે આ કેટલા મોટા મહાન તપસ્વી છે કેટલા મોટા યોગી છે કેટલા મોટા સાધુ છે પણ કેટલું બધું અનર્થ અંદર પડ્યું હોય હૃદયમાં એ જાય જ નહીં હજારો વર્ષોનું તપ કર્યા પછી પણ ના જાય કારણ કે that is not the process which is going to work કંઈક મળે ખરા ચોક્કસ મહેનત કરો તો ભગવાન દરેક મહેનતનું ફળ આપે છે પરંતુ એ ફળ કેટલું મહત્વનું છે એ મેટર કરે છે રાઈટ કોઈ વ્યક્તિ મહેનત કરે છે આખો દિવસ સવારથી સાંજ સુધી 15 કલાક 20 કલાક મહેનત કરે છે અને એને સમજો કે 100 રૂપિયા મળે છે બીજી વ્યક્તિ સમજો કે 2 કલાક મહેનત કરે છે અને એને 1 લાખ રૂપિયા મળે છે બની શકે ને એવું રાઈટ બીકોઝ ધ પ્રોસેસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ રાઈટ પ્રક્રિયા શું છે પ્રક્રિયા બહુ જ મહત્વની છે કદાચ સતયુગમાં જન્મ મળે ને લાખો વર્ષનું જીવન હોય આપણું અને હજારો વર્ષ સુધી તપ કરીએ તો પણ જે મનની શુદ્ધિ ના થાય જે અભદ્ર અકલ્યાણ અશુભ અજ્ઞાન દૂર ના થાય તે અભદ્ર અકલ્યાણ અશુભ અજ્ઞાન બધું જ જે છે એ નિત્ય સતત હંમેશા શ્રીમદ ભાગવતમનું સેવન કરવાથી એની સેવા કરવાથી ભક્ત ભાગવતની સેવા કરવાથી થાય છે અને એ તો એકદમ સામાન્ય એનું આઉટપુટ છે મેઇન ફાયદો તો શું છે ભક્તિર્ભવતી નૈષ્ઠિકી નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ નૈષ્ઠિકી ભક્તિ કોના પ્રત્યે ઉત્તમ શ્લોક પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ધ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ રાઈટ જે અવતરવાના છે જન્માષ્ટમીના દિવસે એમના ચરણમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થાય એકચ્યુઅલી આપણે આપણા ભાગ્યની જે મહત્તા છે એની કલ્પના નથી કરી શકતા નિત્ય સતત શરણાગતિના ભાવથી એકાગ્રતાથી શ્રીમદ ભાગવતમનું સેવન કરવાથી શું આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે એ અકલ્પનીય છે આપણી સીમિત બુદ્ધિથી પરે છે સો આપણે હૃદયપૂર્વક એનું અધ્યયન કરીએ યસ કીર્તિકુમાર પ્રભુ આજના જપા વોરિયર્સ જપ યજ્ઞમાં ભાગ લેવા વાળા ભક્તોના નામ લેશો હરે કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ અનિતાબેન ગોહિલ માતાજી હીર પટેલ માતાજી વંદિતા સલાટ માતાજી હિરલ પાઠક માતાજી પૂનમ મંડલ માતાજી જયેન્દ્ર પંચાલ પ્રભુજી ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી જયશ્રી પટેલ માતાજી વિનીતા પટેલ માતાજી લલિત કુમાર વેદ પ્રભુજી જયેશ ટોડિયા પ્રભુજી વિન્ની પાસવાલા માતાજી રમેશ પટેલ પ્રભુજી ભૂમિકા માતાજી કનિષ્કા માતાજી ચંદુભાઈ પટેલ પ્રભુજી લક્ષ્મીબેન પટેલ માતાજી ડોક્ટર પ્રકાશ પ્રભુજી અમરસિંહ બાપુ પ્રભુજી દર્શના રાજગોર માતાજી નિર્મલા બારોટ માતાજી અમરીશ પટેલ પ્રભુજી ડોક્ટર કૃપાલી લાડવા માતાજી શરદ વ્યાસ પ્રભુજી પાર્થ દવે પ્રભુજી
ભૂપત મોરવાડિયા પ્રભુજી, ધર્મેશ્વર કૃષ્ણાદાસ પ્રભુજી, વિક્રમ પ્રજાપતિ પ્રભુજી, સંજય માંગરોલિયા પ્રભુજી, સુરક્ષાબેન પટેલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, જય કિશોરી દેવીદાસી માતાજી, વિલાસ વિસ્પુતે પ્રભુજી, ચિરાગ પાઠક પ્રભુજી, સુલોચના શુક્લા માતાજી, નિહલ પંચાલ માતાજી, સ્વભક્તિ શ્રીયા દેવીદાસી માતાજી, લીના દવે માતાજી, ગુરુનાથ પ્રભુજી, મુકેશ પ્રભુજી, નિમાસા પાઠક માતાજી, નિકેતા મોદી માતાજી, કમલ પ્રભુજી, અમિતા રાવલ માતાજી, ડોક્ટર હેતલ મિસ્ત્રી માતાજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, કલ્પના પટેલ માતાજી, અર્પિતા સોલંકી માતાજી, નૈનેશ પ્રભુજી, ઉર્મિલા સાધુ માતાજી, સ્વાતિ માતાજી અને હેમા રાજગોર માતાજી. ટોટલ 53 છે પ્રભુજી. 53. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરિ બોલ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે અને બધા જ જપ યજ્ઞમાં ભાગ લેવા વાળા ભક્તોને ખૂબ ખૂબ અભિવાદન છે. આપણે ગઈકાલે પણ વાત થઈ હતી કે યાદવો જે છે એ સ્વર્ગમાંથી એમનું જે સભાગૃહ હોય છે એ લઈ આવે છે દેવોને, અને અહીંયા આગળ કેમ લઈ આવે છે? શું કામ છે? ભગવાનની સેવા કરવા માટે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. કોઈ કે નાના પોતાના માટે લઈ આવ્યા નહીં લાગતા, ભગવાનની સેવા કરવા માટે. એવી રીતે આપણા જીવનમાં પણ જે શ્રેષ્ઠ હોય તે ભગવાનના ચરણે અર્પણ કરી શકીએ તેના માટે સતત પ્રયત્ન અને પ્રાર્થના કરતા રહેવું જોઈએ. રાઈટ. સો આપણા જીવનમાં શ્રેષ્ઠ શું છે? દિવસનો સમય આપણો જે છે એ સમયમાં પણ શ્રેષ્ઠ સમય કયો છે? બ્રહ્મ મુહૂર્તનો સમય છે. ઇફ વી આર એબલ ટુ ઓફર ધેટ ટાઈમ ટુ કૃષ્ણ, just chanting Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare. That would be very nice. It will be pleasing to Krishna. And not only that, we are pleasing to the devotee of the Lord. And પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુને પણ આનંદ થાય આપણે વ્યવસ્થિત વિડીયો ઓન કરીને સારી રીતે જપ કરતા હોઈએ તો, અને ભગવાનના ભક્ત ખુશ થાય તો ભગવાનના આશીર્વાદ મળે છે. ચાલો, લેટ અસ સ્ટાર્ટ. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 14મો અધ્યાય, શ્લોક નંબર 42. 42 આપે નહીં પ્રભુ? 42. 42. ઓકે, લેટ મી સ્ટાર્ટ ધ સ્ક્રીન. કચ્ચિત્વમ નાગમો ગમ્યા વાસત્કૃતામ સ્ત્રિયમ કચ્ચિત્વમ નાગમો ગમ્યા વાસત્કૃતામ સ્ત્રિયમ પરાજિતો વાથ ભવાન નૌત્તમૈના સમય પથી. પરાજિતો વાથ ભવાન નૌત્તમૈર્નનાસમેપતિ. કચ્ચિત્વમ નાગમો ગમ્યા વાસત્કૃતામ સ્ત્રિયમ કચ્ચિત્વમ નામગો ગમ્યા વાસત્કૃતામ સ્ત્રિયમ પરાજિતો વાથ ભવાન નૌત્તમૈર્ના સમય પથી. પરાજિતો વાદ ભવાન નૌત્તમૈર્નાસમેપતિ. કચ્ચિત્વમ નાગમો ગમ્યા વાસત્કૃતામ સ્ત્રિયમ કચ્ચિત્તમ નાગમો ગમ્યા વાસત્કૃતા સ્ત્રિયમ પરાજિતો વાથ ભવાન નૌત્તમૈર્ના સમય પથી. પરાજિતો વાથ ભવાન નૌત્તમૈર્નાસમેપતિ. એક જ શબ્દ ધ્યાન રાખવા જેવો છે લાસ્ટ લાઈનમાં. નોત્ત, ત એટલે ડબલ ત છે, ને પછી મૈરના એટલે નાની પહેલા ર અડધો બોલવાનો છે. મૈરના સમય પછી. રાઈટ. 5 પ્રભુજીસ ને 5 માતાજીસ બોલાવો, સો ધેટ નેક્સ્ટ શ્લોક પણ લઈ શકાય આપણે. ઓકે, યસ પ્રભુજી. કચ્ચિત્વમ નાગમો ગમ્યા વાસત્કૃતામ
कृतां स्त्रियं कच्चित्वं नागमो गम्यां वासत पराजितो वाथ भवान् नोत्तमैर्नाशमैः पथि पराजितो वाथ भवान् उत्तमैर्नाशमेपथि कच्चित्वं नागमो गम्यां वास्तकृतां श्रियम् कच्चितं गम्यां वासत कृता श्रियम् पराजितो वाथ भवान् नोत्तमैर्न शास्मे पथि पराजितो वाथ भवान् उत्तमैर्नाशमेपथि कच्चित्वं नागमो गम्यां वासत कृता श्रियम् कच्चित्वं नागमो पराजितो वाथ भवान् नोत्तमैर्नाशमेपथि पराजितो कच्चित्वं नागमो गम्यां वासत्कृता श्रियम् कच्चित्वं नागमो गम्यां श्रियम् पराजितो वाथ भवान् नौतमैर्नाशमैपथि पराजितो वाथ भवान् नाशमेपथि कच्चित्वं नागमो गम्यां वासत्कृतां श्रियम् कच्चित्वं नागमो गम्यां वासत कृता श्रियम् पराजितो वाथ भवान् नोत्तमैर्नाशमेः पथि पराजितो वाथ भवान् पति कच्चित्वं नागमो गम्यां स्त्रियम् कच्चित्वं नागमो गम्यां वासत कृता श्रियम् पराजितो वाथ भवान् नौतमैर्नाशमेपथि पराजितो वाथ भवान् नौतमैर्नाशमेपथि कच्चित्वं नागमो गम्यां वासत्कृतां स्त्रियम् कच्चित्वं नागमो गम्यां वासत कृता श्रियम् पराजितो वाथ भवान् नोत्तमैर्नाशमेपथि पराजितो वाथ भवान् नौतमैर्नाशमेपथि कच्चित्वं नागमो गम्यां वासकृता स्त्रियम् कच्चित्वं नागमो गम्यां वासत कृता श्रियम्
પરાજિતો વાથ ભવાન નૌતમે ના સમય પતિ. પરાજિતો વાત ભવાન ઉત્તરમેના સમયપતિ. કચ્ચિત્વં નાગમો ગમ્યામ ગમ્યામ વાસકૃતામ સ્ત્રિયમ કચ્ચિત્વં નાગમો પરાજિતો વાથ ભવાન નૌતમૈર્ના સમૈઃ પતિ. પરાજિતો વાત ભવાન ઉત્તરમેના સમયપતિ. શબ્દાર્થ લેશું આપણે. કચ્ચિત છે કે કેમ? કચ્ચિત છે કે કેમ? નથી. નથી. અભિહત થી સંબોધ્યો. સંબોધ્યો. અભાવૈ અમૈત્રીપૂર્ણ. સોરી પ્રભુજી પ્રભુજી અલગ છે. 42. 42. સોરી માય મિસ્ટેક. આઈ એમ સોરી. કચ્ચિત છે કે કેમ? કચ્ચિત છે કે કેમ? ત્વમ તું. ત્વમ તું. નથી. નથી. અગમઃ ની પાસે ગયો. અગમની પાસે ગયો. અગમ્યામ અધર્મી. અગમ્યામ અધર્મી. ગમ્યામ શીલવતી. ગમ્યામાં શીલવતી. વા અથવા અથવા અસત્મકૃતામ દુર્વ્યવહાર કર્યો. અસત્કૃતામ દુર્વ્યવહાર કર્યો. પ્રિયમ સ્ત્રી સાથે. સ્ત્રિયમ સ્ત્રી સાથે. પરાજિત પરાજિત. પરાજિત પરાજિત. વા અથવા અથવા અથ કે પછી. તે પછી. ભવાન તું પોતે. ભગવાન તું પોતે. નહીં. નહીં. ઉત્તમૈ વધારે બળવાન વડે. ઉત્તમૈ વધારે બળવાન વડે. નહીં. નહીં. અસમૈ અસમાન વડે. અસમૈ અસમાન વડે. પથી રસ્તામાં. ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ એ શ્રી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ. શ્રીલા પ્રભુપાદ કી જય. તે કોઈ અધમ ચરિત્રવાળી સ્ત્રીનો સંગ કર્યો છે કે પછી કોઈ સુપાત્ર સ્ત્રી સાથે દુર્વ્યવહાર કર્યો છે કે પછી રસ્તામાં આવતા તારાથી કોઈ ઓછા શક્તિશાળી કે સમો વળી જાય તારો પરાભવ કર્યો છે? યુધિષ્ઠિર મહારાજ અર્જુનને પૂછી રહ્યા છે. વાંચો બીના માતાજી. હા પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ. આ શ્લોક માંથી એમ દેખાય છે કે પાંડવોના કાળમાં માત્ર અમુક અનમ્યુટ કરજો માતાજી, તમે મ્યુટ થઈ ગયા. પહેલેથી વાંચજો. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. ભાવાર્થ. આ શ્લોક માંથી એમ દેખાય છે કે પાંડવોના કાળમાં માત્ર અમુક શરતોને આધીન રહીને જ સ્ત્રી અને પુરુષ વચ્ચે મુક્ત સહચારની છૂટ હતી. બ્રાહ્મણ કે ક્ષત્રિય જેવા ઉચ્ચ વર્ણના પુરુષો વૈશ્ય કે શુદ્ર જાતિની સ્ત્રીઓનો સ્વીકાર કરી શકતા હતા, પણ નિમ્ન જાતિનો પુરુષ ઉચ્ચ જાતિની સ્ત્રીનો સંપર્ક કરી શકતો નહીં.
એક ક્ષત્રિય પણ બ્રાહ્મણ સ્ત્રીનો સંગ કરી શકતો નહીં. બ્રાહ્મણની પત્ની 7 માતાઓ, પોતાની માતા, ગુરુપત્ની, બ્રાહ્મણ પત્ની, રાજમાતા, ગાય માતા, પરિચારિકા અને ધરતી માતા માંથી એક ગણાતી હતી. સ્ત્રી પુરુષ વચ્ચેના આવા સંઘને ઉત્તમ કે અધમ તરીકે ઓળખવામાં આવતો હતો. બ્રાહ્મણ પુરુષ ક્ષત્રિય સ્ત્રી સાથે સંગ કરે તે ઉત્તમ, પણ એક ક્ષત્રિય બ્રાહ્મણ સ્ત્રીનો સંગ કરે તે અધમ, અને તેથી તે ધિક્કાર પાત્ર ગણાતો. એક સ્ત્રી કોઈ પુરુષની પાસે તેના સમાગમની ઈચ્છા કરે તો તેની કદી ના પાડવામાં આવતી નહીં, પણ સાથે સાથે ઉપર જણાવ્યા મુજબનો વિવેક જાળવવામાં આવતો. શૂદ્રો કરતા પણ નિમ્ન જાતિની હિડમ્બીએ ભીમની માંગણી કરી હતી, અને અયાતીએ શુક્રાચાર્યની પુત્રી સાથે લગ્ન કરવાનો ઇનકાર કર્યો હતો, કારણ કે તે શુક્રાચાર્ય બ્રાહ્મણ હતા. એક બ્રાહ્મણ તરીકે પાંડુ અને ધૃતરાષ્ટ્રને જન્માવવા માટે વ્યાસદેવને બોલાવાયા હતા. સત્યવતી એક માછીમારની કન્યા હતી, પણ મહાન ઋષિ પરાશરે તેની કુખે વ્યાસદેવને જન્માવ્યા હતા. એટલે સ્ત્રી સંગના અનેક દ્રષ્ટાંતો છે, પણ એ બધા કિસ્સાઓમાં સ્ત્રી સંગ તિરસ્કાર પાત્ર ન હતો કે ન હતા. આવા સંગના ફળ અનિષ્ટ. પુરુષ અને સ્ત્રીનો સંગ કુદરતી છે, પણ તે સંગ ધર્મના નિયમો અનુસાર થવો જોઈએ, કે જેથી સમાજની પવિત્રતા તૂટે નહીં, કે દુનિયામાં ઉત્પાત કરનારી વર્ણશંકર પ્રજા વધી પડે નહીં. એક ક્ષત્રિય તેનાથી ઉતરતી શક્તિવાળા કે સમોવડિયાથી પરાજય પામે તે ધિક્કાર પાત્ર બાબત છે. જો કોઈ પરાજય પામે તો એ તેના કરતા વધારે બળવાનથી હારવો જોઈએ. અર્જુન ભીષ્મદેવથી હાર્યો હતો, અને ભગવાન કૃષ્ણે તેને ભયમાંથી બચાવી લીધો હતો. તેમાં કઈ અર્જુનનું અપમાન ન હતું, કારણ કે વય, માન અને શક્તિમાં એમ બધી રીતે ભીષ્મદેવ અર્જુન કરતા પણ ઘણા ચડિયાતા હતા. પણ કર્ણ અર્જુનનો બરોબરીયો હતો, અને તેથી કર્ણ સાથે લડતી વખતે અર્જુન કટોકટીમાં આવી પડ્યો હતો. અર્જુને આ વાત સમજાઈ હતી, અને તેથી કુટિલ પદ્ધતિથી પણ કર્ણને મારી નાખવામાં આવ્યો હતો. ક્ષત્રિયોના કાર્યો આવા હોય છે, અને દ્વારકાથી ઘેર પાછા ફરતી વખતે કઈ અનિષ્ટ તો નથી બન્યું ને? તેની મહારાજ યુધિષ્ઠિરે પોતાના ભાઈને પૃચ્છા કરી. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. ઓમ અજ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધન્યવાદ માતાજી. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિની નામિને નમો આચાર્ય પાદાય નિતાય કૃપા પ્રદાયને ગૌર કથા ધામદાય નકર ગ્રામ તારીને નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિની નામિને નમસ્તે સારસ્વતી દેવી ગૌરવાણી પ્રચારીને નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારીને શીલા પ્રભુપાદ કી જય. આમ જોવા જાવ તો અનુવાદ એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ છે, પણ પ્રભુપાદે જે બેકગ્રાઉન્ડ આપ્યું છે એઝ ઇફ લાઈક એમની પાસે એવી શક્તિ છે કે એ કાળમાં જઈ શકે છે. ઇઝ ટાઈમ મશીન હોય ને, ઇંગ્લિશ મૂવીમાં નહીં ઘણી વાર આમ ટાઈમ મશીન બતાવતા કે કોઈ વ્યક્તિ અંદર ગયો અને પછી કે સમજો કે 100 વર્ષ પહેલા જતો રહ્યો, 200 વર્ષ પહેલા જતો રહ્યો, પછી પાછો ફ્યુચર ટાઈમમાં પણ જતો રહે. એવી રીતે તો આપણને જ્યાં સુધી બેકગ્રાઉન્ડ ના ખબર હોય ને ત્યાં સુધી આપણે શાસ્ત્ર ન સમજી શકીએ. અને બેકગ્રાઉન્ડ એટલે શું? એવું નહીં કે પહેલા શું હતું. સત્યયુગમાંની આ પ્રથાઓ છે, અને આપણે બધા જ જ્યાં સુધી આપણે ભગવદ્ધામ પાછા નહીં જઈએ ત્યાં સુધી આપણે બધા જ યુગોમાં જન્મ લેવો પડશે. સત્યમાં, દ્વાપરમાં, ત્રેતામાં, કલયુગમાં. અત્યારે તો કલયુગમાં જન્મ છે અને બેસ્ટ સેલ ચાલી રહ્યો છે હરિનામનો, તો અત્યારે આપણે બેસ્ટ યુઝ કરીએ તો ના આવવું પડે. પણ એ વખતના રૂલ્સ રેગ્યુલેશન્સ જે છે એ બહુ સરસ પ્રભુપાદ સમજાવે છે. ઇઝ એબલ ટુ ગીવ અસ અ પ્રોપર બેકગ્રાઉન્ડ. અને આગળ પણ આપણે જઈશું ને, દેર આર સો મેની સાયન્ટિફિક reasons behind progeny.
ત્યાં સુધી પ્રભુપાદ એક્સપ્લેન કરે છે કે શા માટે પુત્ર જન્મ થાય છે, શા માટે પુત્રી જન્મ થાય છે. એવરીથિંગ he explains. ભાગવતમ ઇઝ વી કેન સે કે આખો ખજાનો છે પ્રભુપાદે એમાં મૂક્યો છે. સો અહીંયા આગળ પ્રભુપાદ કહે છે કે પાંડવોના કાળમાં અમુક શરતોને આધીન સ્ત્રી પુરુષના સહચારની છૂટ હતી, પરંતુ એમાં પણ રૂલ્સ ને રેગ્યુલેશન હતા. એકચ્યુઅલી જેવી રીતે આપણે વાત થઈ છે, રૂલ્સ અને રેગ્યુલેશન શેના માટે છે? એક તો કંટ્રોલ કરવા માટે, કે લાઈક લોકોને માંસાહાર કરવું જ હોય તો એમના માટે છૂટ હતી કે ભાઈ અમાવસ્યાની રાત્રે જંગલમાં જવાનું અને કાલી દેવીની સામે બોલવાનું કે જે પ્રાણીનો હું વધ કરી રહ્યો છું તે પ્રાણી ભવિષ્યમાં મારો વધ કરશે, અને વ્યવસ્થિત રીતે એનો જેને કહેવાય વિધિસર એનો વધ કરીને પછી એ લોકો કરી શકતા. એટલે બહુ જ કંટ્રોલ, કે અમાસ કેટલી આવે વર્ષમાં, તો 12 વખત આવે, એન્ડ દે કેન નોટ ડુ ઇટ. અત્યારે જેવું છે કે હાટડીઓ લાગેલી હોય માંસાહારની, ને લોકો ગમે ત્યારે ગમે તે સમયે જેને કહેવાય કે 365 days ગમે ત્યારે, અને 24/7 24 કલાકમાં એની ટાઈમ somebody can eat, એવું નહીં, રાઈટ? ધીસ ઇઝ અ કંટ્રોલ. અને કંટ્રોલ એક તો એની અનલિમિટેડનેસ ને કંટ્રોલ કરે કે લોકો અત્યારે જેવા છે સ્વચ્છંદી એવું ન બની જાય, પહેલી વાત. બીજી વાત કે એના જે આઉટકમ આવે એ એકદમ ડિઝાસ્ટ્રસ ના હોય, એનું જે ફળ આવે એ બહુ ખતરનાક ના હોય. એટલે દાખલા તરીકે ઉચ્ચ જાતિ, હવે જાતિનું અગેન આપણે ક્લેરિટી એ રાખવાની છે કે આપણે અત્યારે જેવી જાતિપાતિની માનતાઓ છે એવી નહીં, જન્મથી નહીં, ગુણ અને કર્મથી, બરાબર ને? એવા વ્યક્તિઓ, એવા લોકો જ બ્રાહ્મણ અને ક્ષત્રિય બની શકે કે જે ગુણ અને કર્મથી બ્રાહ્મણત્વ અને ક્ષત્રિયત્વના ગુણ ધરાવતા હોય, જે આપણે ભગવદ્ ગીતામાં શીખીએ છીએ તેવી રીતે. તો એવા વ્યક્તિ જે છે, પુરુષ જે છે, એ એની નીચેની જાતિનો સ્ત્રીનો સંગ કરી શકે. બીકોઝ એમાં એની પાછળનું લોજિક શું છે, ટેકનિક, એની બેકગ્રાઉન્ડ એવું છે કે સ્ત્રી માટે પતિ એ ગુરુ સમાન છે. ઇટ વોઝ ધેટ બેકગ્રાઉન્ડ. લાઈક પતિ જે છે ગુરુના ઘરમાં જતો હતો, 25 વર્ષ સુધી એ બ્રહ્મચર્યનું પાલન કરીને અદ્ભુત, જેને કહેવાય કે બધા જ જેને કહેવાય શાસ્ત્રોનું અધ્યયન કરતો હતો, અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા, જીવન જે છે એ બ્રહ્મની જિજ્ઞાસા કરવા માટે છે, ઇન્દ્રિય તૃપ્તિ કરવા માટે નથી, એ બધું એ સ્ટડી કરતો હતો. તો હી વોઝ ક્લિયર કે કેવી રીતે જીવન જીવવું જોઈએ. એટલે પતિ પત્નીનો જ્યારે સંયોગ થાય ત્યારે પતિ જે છે એ ગુરુની ભૂમિકા લેતો હતો. એટલા માટે તો સતીત્વ પ્રથા હતી ને, કે જે પત્ની છે શી કુડ નોટ ટોલરેટ કે હાઉ આઈ કેન ડિપાર્ટ ફ્રોમ માય હસબન્ડ. ફોર્સફુલી કશું જ નહોતું. દેર ઇઝ નથિંગ વોટ વિચ વોઝ ફોર્સફુલી, કે આ ઘરે જન્મ્યો એટલે આ જ જાતિ છે, એવું નહીં. પરંતુ ગુરુનો પોઝિશન હતી ગુરુપતિની. તો જો હાયર કાસ્ટમાં હોય તો એ પ્રમાણે એની ટ્રેનિંગ થઈ હોય, મતલબ કે એ રીતની એની ગુણ અને કર્મ એવા હોય, તો એટલે કરીને એ સ્ત્રીને ગાઈડ કરી શકે. ધેન સ્ત્રીને ગાઈડ કરી શકે તો જે નવી આવવાવાળી સંતતિ છે એને સ્ત્રી ગાઈડ કરી શકે. કારણ કે પુરુષ જે છે 100% હી કેન નોટ બી ડેડિકેટેડ ફૂલ ટાઈમ, રાઈટ? મેઇનલી બાળકોનું જે ઉછેર છે એમનામાં સંસ્કાર અને જે ચારિત્રનું ઘડતર છે મોટે ભાગે માના ચારિત્ર અને સંસ્કાર ઉપર ડિપેન્ડ કરે છે. મોસ્ટલી તમે જુઓ, લાઈક બહુ સરસ શ્લોક બોલતા હોય તો તમે યુ મસ્ટ અન્ડરસ્ટેન્ડ કે એના માતા બોલતા જ હોય, મોટે ભાગે. ભાગ્યે જ એવું હોય કે એવું ના હોય, બરાબર? તો ગુરુ તરીકે પતિ પત્નીને ગાઈડ કરે, ધેન પત્ની જે છે એ આવવાવાળી સંતતિને, નેક્સ્ટ જનરેશનને ગાઈડ કરે, રાઈટ? ધેન આખો સમાજ જે છે એમાં કેવા નાગરિકો એકદમ જેને કહેવાય ટકોરા બંધ હીરા જેવા નાગરિકો તૈયાર થાય. આમ એકદમ જેને કહેવાય કે એને ખબર હોય કે જીવન શેના માટે છે, ખોટી પૈસાની દોડાદોડ ના કરે, એકદમ એની લાઈફ હોય જેને કહેવાય કે દિવ્ય જીવન હોય, એમ એઝ ઇફ લાઈક કે ધીસ ઇઝ ધ લાસ્ટ લાઈફ, સીધા ભગવાનના ત્યાં જશે ધ મોમેન્ટ દે વિલ લીવ ધ બોડી. એવી ટાઈપનું એવા ટાઈપના બાળકો તૈયાર થઈ શકે. ધેટ વોઝ ધ લોજિક. હવે સમજો કે ઉલટું હોય, કે જે નિમ્ન કક્ષાનો પુરુષ હોય, સમજો કે શુદ્ર છે, શુદ્ર એટલે નોટ બાય બર્થ, પણ એને બીજો કોઈ મતલબ જ નથી, એને એમ જ છે કે ભાઈ જીવનમાં ઇન્દ્રિય તૃપ્તિ કરવાની છે મારે, હું કાંઈ પણ ખાઈ શકું, કાંઈ પણ પી શકું, કાંઈ પણ સંગ કરી શકું. સો એવી માનસિકતા વાળો વ્યક્તિ જ્યારે કોઈ સ્ત્રી સાથે, જે હાયર એલિવેટેડ ઘરની સ્ત્રી સાથે સંગ કરે, અને પછી દેન હી કેન નોટ પ્લે ધ રોલ ઓફ અ ગુરુ, અને હી કેન નોટ ગાઈડ. એકચ્યુઅલી લીડરશિપ જે છે એની બહુ જરૂર છે ને સમાજમાં. તમારા ઘરમાં પણ એક વ્યક્તિ જે હોય કૃષ્ણ કોન્શિયસ હોય, હી ઓર સી કેન લીડ, રાઈટ? તો હી કેન નોટ ડુ ધેટ. અને એના કારણે શું થાય, એના પછીની જે સંતતિ આવે, એવરીથિંગ વિલ બી, જે પ્રભુપાદ શબ્દનો ઉપયોગ કરે છે ને, વર્ણ સંકર,
અત્યારની તો બધી પ્રજા એ જ કેટેગરીમાં આવે. કોઈને શ્રદ્ધાનું ટીપું પણ ના મળે. તમે વિચાર કરો કે 25 વર્ષ થઈ ગયા હોય લાઈફના, કમાવા માટેના ઘણા બધા સાધનો હોય, એની પાસે હોશિયાર હોય, બુદ્ધિમાન હોય, બધું જ આમ બહારથી દેખાતું હોય, પ્રભાવશાળી, પણ શ્રદ્ધાના નામે શૂન્ય. ઈશ્વર તો કે છે નહીં કે. અરે આટલી મોટી મૂડી વગર જ મા બાપ કેવી રીતે પોતાના છોકરાઓનો ઉછેર કરી શકે કે જેના હૃદયમાં શ્રદ્ધાનું ટીપું ના હોય? કેવી રીતે બર્થ આફ્ટર બર્થ એને ફરીથી સમજો કે પ્રાણીઓનીમાં કે વનસ્પતિઓનીમાં જન્મ લેવો પડે? હુ ઇઝ રિસ્પોન્સિબલ? પેરેન્ટ ઇઝ રિસ્પોન્સિબલ, મધર ઇઝ રિસ્પોન્સિબલ, ફાધર ઇઝ રિસ્પોન્સિબલ, રાઈટ? એટલે આ જે રિવર્સ ટ્રાન્ઝેક્શન જે છે એ અલાઉ નહોતું કરવામાં આવતું. જેવું કે ને કે પાણીનો પ્રવાહ જે છે એ ઊંચી જગ્યાએથી નીચી જગ્યાએ જાય, નીચી જગ્યાએથી ઊંચી જગ્યાએ ના જાય. તો જે પુરુષ જે છે, જે ટ્રેન છે પોતાના જીવનને સારી રીતે જીવવા માટે, એ એવી સ્ત્રીનો સંગ કરી શકે કે જે ટ્રેન નથી. દેન ઇટ્સ ઓલ રાઈટ, હી વિલ બી એબલ ટુ ગાઈડ. મેઇન ફોકસ શું છે કે નેક્સ્ટ જનરેશન એ મેઇન ફોકસ છે. આપણે તો અત્યારે નેક્સ્ટ જનરેશનનું ફોકસ હોતું જ નથી. લોકો જે છે એકદમ, જેને કહેવાય કે સંઘ શેના માટે કરે તો કે ઇન્દ્રિય તૃપ્તિ માટે, નોટ કે વી વોન્ટ અ ચાઇલ્ડ. અને જેવી રીતે પ્રભુપાદ કહે છે, વી વોન્ટ ટુ હેવ કૃષ્ણ કોન્શિયસ ચાઇલ્ડ, રાઈટ? વી વોન્ટ ટુ ગીવ એન ઓપોર્ચ્યુનિટી ટુ ધ સોલ ટુ લીવ હિઝ લાસ્ટ લાઈફ એઝ અ કૃષ્ણ કોન્શિયસ લાઈફ, રાઈટ? એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, તો આ રીતનો નિયમ હતો. અને પ્રભુપાદ સરસ મજાના ઉદાહરણ આપે છે. દાખલા તરીકે હિડિંબા રાક્ષસી હતી, બરાબર? અને સ્ટીલ જ્યારે પાંડવોનો વનવાસ હોય છે તો ભીમ પાસે માગણી કરે છે અને ભીમ ના પાડે છે. પણ કુંતી મહારાણી છે એ બિલકુલ સ્ટ્રોંગલી, નો, હાઉ યુ કેન સે નો, યુ હેવ ટુ એક્સેપ્ટ. ભલે રાક્ષસી હોય, તારે સ્વીકાર કરવો પડશે. એટલે કોઈ પણ સ્ત્રી જે હોય પ્રપોઝ કરે તો પુરુષ જે છે એ ના પાડી શકે, રાઈટ? પણ ટ્રાન્ઝેક્શન કેવું હોવું જોઈએ? લોઅર ટુ હાયર. સ્ત્રી જે છે એ લોઅર, જેને કહેવાય કે ટ્રેનિંગ સિસ્ટમમાંથી આવવી જોઈએ. પુરુષ જે છે હાઈલી ટ્રેન્ડ હોવો જોઈએ. અને એને ડિવોશનલ સર્વિસ, જીવનને સફળ કરવા માટેની એને ખબર હોય કે વોટ ઇઝ ધ પર્પસ ઓફ લાઈફ. તો દેન ઇટ વોઝ એક્સેપ્ટેબલ. સેમ વે શુક્રાચાર્ય જે છે એ બ્રાહ્મણ હતા, તેમની પુત્રી સાથે લગ્ન કરવાનો યયાતિ એટલે કે જે ક્ષત્રિય છે, રાજા છે, એમને ના પાડી દીધી હતી. સિમિલરલી જ્યારે પાંડુ મૃત્યુ પામ્યા અને પાંડુ અને ધૃતરાષ્ટ્રને જન્માવા માટે જ્યારે સત્યવતીને જરૂર હોય છે તો પોતાના પુત્રને બોલાવે છે, એને વ્યાસ મુનિને. અને વ્યાસ મુનિ જે છે એ પાંડુ ધૃતરાષ્ટ્ર જે છે એમને જન્મ આપે છે. યસ, વિચિત્ર વીર્ય, રાઈટ? એ ગુજરી જાય છે ત્યારે. અને સેમ વે જ્યારે એકદમ પેલા નાવમાં જતા હોય છે પરાશર મુનિ અને સત્યવતી માછીમારની પુત્રી હોય છે, અને એમને પરાશર મુનિ તો ઇઝ આઈ મીન એઝ ઇફ લાઈક એન ઇન્કાર્નેશન, અવતાર. હે ને? એમને ખ્યાલ આવી ગયો કે આ જે ઘડી છે એ જબરજસ્ત ઘડી છે, ભગવાનના જન્મ લેવાની ઘડી છે. અને એ સત્યવતી માછીમારની કન્યા હોય છે છતાં પણ એને કહે છે કે ભાઈ આ ઘડી બહુ ઉત્તમ છે અને ભગવાનનો અવતાર થઈ શકે છે. તો એમની સાથે સંગ કર્યો છે. એટલે પ્રભુપાદ એક્ઝેક્ટ એક્ઝામ્પલ આપીને આપણને સમજવા માંગે છે કે અત્યારે લોકો શું છે કે અડધું અધૂરું પેલું સિરિયલિયું જ્ઞાન હોય તો કે આ બધું મુક્તાચાર જ ચાલતો હતો, કોઈ પણ કોઈની પણ સાથે સહચાર કરતા હતા, અને કે એ વખતે પણ આવું જ હતું ને હવે તો આપણે તો એવું જ કરવું જોઈએ ને, ફ્રીડમ, જેને જેમ કરવું એમ કરે. મૂવીઝ પણ એવા બને છે, હે ને, કે ઇન્દ્રિય તૃપ્તિ ઇઝ ધ ઓનલી પર્પસ. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિની સાથે સંગ કરી શકે. નો, there was a purpose behind every action in Vedic time. પછી નેક્સ્ટ પોઈન્ટ શું કહે છે પ્રભુપાદ? કે ક્ષત્રિય જે છે એ પરાજય પામે તો વાંધો નહીં, પણ કેની સાથે પરાજય પામવો જોઈએ? એકદમ પાવરફુલ હોય એના કરતા, અને ચડિયાતો માણસ. એકચ્યુઅલી તો એવું કહે છે તમારે લડાઈ તમારાથી પાવરફુલ વ્યક્તિ સાથે જ કરવી જોઈએ. તેથી શું થાય? આપણી અપગ્રેડેશન થાય. આપણે જે છે હંમેશા પાવરફુલ બનતા જઈએ. આપણને એમ થાય આપણું મન જે છે હંમેશા આપણી સાથે, જેને કહેવાય ને કે ફાઇટ કરે છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર. પણ એ સારું છે, એનાથી આપણે વધારે ને વધારે પાવરફુલ બનતા જઈએ છીએ. ભગવાન પાસે જવું હોય તો એકદમ પાવરફુલ બનીને જવું પડે ને. તો ધીસ ફાઇટ ઇઝ રિક્વાયર્ડ, વેરી મચ પાર્ટ ઓફ લાઈફ, હે ને? તો ક્ષત્રિય જે છે એ પોતાનાથી વધારે શક્તિવાળા જોડે હારે તો ઇટ્સ ઓલ રાઈટ. જેવી રીતે ભીષ્મદેવનું ઉદાહરણ આપ્યું તો એમાં અર્જુન હારે, એમાં એનું અપમાન ન હતું. તો કૃષ્ણજી એને ભયમાંથી બચાવે છે, પેલું રથનું પૈડું લઈને દોડી જાય છે. કેટલો અદભુત પ્રસંગ હોય છે, રાઈટ? અને પ્રભુપાદ કહે છે ભીષ્મદેવ અર્જુન કરતા ચડિયાતા હતા, તો દેર વોઝ નો પ્રોબ્લેમ. કર્ણ અને અર્જુન ઓલમોસ્ટ ઇક્વલ હતા. એટલે ત્યારે જે કટોકટી આવે છે તો જેને કહેવાય કે ક્ષત્રિયો જે છે એ યુદ્ધમાં જીતવા માટે, આપણે ગઈકાલે પણ વાત થઈ હતી કે લાઈક સત્ય જે હોય છે, સત્ય કોણ કોને કહે છે? બ્રાહ્મણ હોય તો
એક્શન લે. એ પોતાના શત્રુને પણ કહી શકે, ભલે પોતાને નુકસાન કરતું સત્ય હોય. ક્ષત્રિય હોય તો એ બહુ જ જેને કહેવાય કે હી વિલ નોટ ટેલ, હી વિલ ટેલ ઓનલી ટુ ફ્રેન્ડ. એનો શત્રુ હોય તો એને જે છે સત્ય એ કહે નહીં એને, રાઈટ? સો લાઈક ધેટ. અને આ રીતે યુધિષ્ઠિર મહારાજ અનેક પ્રકારના પ્રશ્નો પૂછે છે, નીતિસંગત પ્રશ્નો છે, આપણને એના વિશે જાણવા મળે છે. વિલ ટેક ધ નેક્સ્ટ વર્સ 43, શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 14મો અધ્યાય શ્લોક નંબર 43. જેને પણ આગળનો શ્લોક ન બોલાવ્યો હોય તે આ શ્લોક બોલાવે, બાકી જેને બોલાવ્યો હોય તે કૃપા કરીને ના બોલાવે. Let me say. अपि स्वित् पर्यभुङ्क्तास्त्वं सम्भोज्यान् वृद्धबालकान्. अपि स्विस्पर्यभुक्तास्त्वं सम्भोज्यान् जुगुप्सितं कर्म किञ्चित् कृतवान् न यदक्षमम्. कर्म किञ्चित् कृतवानं यदक्षमम्. अपि स्वित् पर्यभुङ्क्तास्त्वं सम्भोज्यान् वृद्धबालकान्. अपि स्वित् पर्यभुङ्क्तास्त्वं सम्भोज्यान् वृद्धबालकान्. जुगुप्सितं कर्म किञ्चित् कृतवान् न यदक्षमम्. अपि स्वित् पर्यभुङ्क्तास्त्वं सम्भोज्यान् वृद्धबालकान्. जुगुप्सितं कर्म किञ्चित् कृतवान् न यदक्षमम्. जुगुप्सितं कर्म किञ्चित् न यदक्षमम्. પ્રભુજી જેમને આગળનો શ્લોક ના બોલાવ્યો હોય તે. अपि स्वित् पर्यभुक्तास्त्वं सम्भोज्यान् वृद्धबालकान्. अपि स्वित् सम्भोज्यान् जुगुप्सितं कर्म कश्चित् कृतवान् न यदक्षमम्. कर्म किञ्चित् अपि स्वित् पर्यभुङ्क्तास्त्वं सम्भोज्यान् वृद्धबालकान्. अपि स्वित् पर्यभुक्तास्त्वं जुगुप्सितं कर्म किञ्चित् कृतवान् न यदक्षमम्. अपि स्वित् पर्यभुक्तास्त्वं सम्भोज्यान् वृद्धबालकान्. अपि स्वित् जुगुप्सितं कर्म किञ्चित् कृतवान् न यदक्षमम्.
अपि स्वीत्पर्यमुक्त्वास्त्वं सम्मोज्यान् अपि जुगुप्सितं कर्म किश्चित् कृतवान् यदक्षमम् जुगुप्सितं कर्म अपि स्वीत्पर्यभुक्तास्त्वं सम्भोज्यान् वृद्धबालकान् अपि स्वीत्पर्यभुक्तास्त्वं जुगुप्सितं कर्म किञ्चित् कृतवान् न यदाक्षमम् अपि स्वीत्पर्यभुक्तास्त्वं सम्मोज्यान् वृद्धबालकान् अपि स्वीत्पर्यभुक्तं भोज्यान् वृद्धबालकान् जुगुप्सितं कर्म किंश्चित् कृतवान् न यदक्षमम् जुगुप्सितं कर्म किञ्चित् कृतवान् यदक्षमम् अपि स्वीत्पर्यभुक्तां सम्मोज्यान् वृद्धबालकान् अपि स्वीत्पर्यभुक्तास्त्वं भोज्यान् वृद्धबालकान् जुगुप्सितं कर्म किञ्चित् कृत्वा न यदक्षमम् जुगुप्सितं कर्म किञ्चित् अपि स्वीत्पर्यभुक्तास्त्वं सम्भोज्यान् वृद्धबालकान् अपि जुगुप्सितं कर्म किञ्चित् कृतवान् न यदक्षमम् जुगुप्सितं कर्म अपि स्वीत्पर्यमुक्तास्त्वं सम्भोज्यान् वृद्धबालकान् अपि जुगुप्सितं कर्म किंश्चित् कृतवान् न यदक्षमम् जुगुप्सितं कर्म किञ्चित् कृतवान् न यदाक्षमम् अपि स्वीत्पर्यभुक्तास्त्वं सम्भोज्यान् वृद्धबालकान् अपि स्वीत्पर्यभुक्तास्त्वं सम्भोज्यान् सम्भोज्यान् वृद्धबालकान् जुगुप्सितं कर्म किञ्चित् कृतवान् यदक्षमम् जुगुप्सितं कर्म किञ्चित् कृतवान् यदक्षमम् શબ્દાર્થલેશું આપણે we can finish actually time છે
અપી સ્વીત એમ હતું કે અપી સ્મિતા એમ હતું કે પર્ય છોડીને પર્ય છોડીને ભૂંગથાહા ભોજન કર્યું છે ભૂંગથા ભોજન કર્યું છે તે તે સંભોજ્યાન સાથે ભોજન કરવાને યોગ્ય સંભોજન સાથે ભોજન કરવાને યોગ્ય વૃદ્ધો વૃદ્ધો બાલકાન બાળકો જુગુપ્સિતમ ધૃણાસ્પદ જુગુપ્સિતમ કર્મ કાર્ય કિંચિત કંઈક કૃતવાન ને કર્યું હોવું જોઈએ નથી યત કે જે અક્ષમમ અક્ષમ્ય Translation by His Divine Grace. Abhay Charanarvind A.C. Bhaktivedanta Swami Srila Prabhupada કી જય. તારી સાથે ભોજન લેવાને યોગ્ય હોય એવા વૃદ્ધો અને બાળકોની તે સંભાળ નથી લીધી? તે એમને છોડીને એકલાએ ભોજન કર્યું છે? તે ધૃણાસ્પદ ગણાય તેવો કોઈ અક્ષમ્ય દોષ કર્યો છે? પ્રશ્નો બધા નીતિશાસ્ત્ર. ભાવાર્થ વાંચો લલિત કુમાર વેદ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાર્થ બાય શ્રી લયસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદનો જય. ગ્રહસ્થનો એ ધર્મ છે કે સૌ પ્રથમ કુટુંબના બાળકો, વૃદ્ધો, બ્રાહ્મણો તથા અપંગોને ભોજન કરાવવું. તે ઉપરાંત એક આદર્શ ગ્રહસ્થે પોતે ભોજન કરતા પહેલા કોઈ પણ અજાણ્યા ભૂખ્યા માણસને બોલાવીને જમાડવો જોઈએ. આવા ભૂખ્યા માણસ માટે રસ્તા ઉપર જઈને તેણે 3 વાર બૂમ પાડવી જોઈએ. ખાસ તો વૃદ્ધો અને બાળકોની બાબતમાં ગ્રહસ્થના આ નિયત ધર્મની ઉપેક્ષા અસમ્ય છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. આપણે આની ચર્ચા આવતીકાલે લેશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ પ્રભુ દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ અમરીશ પ્રભુજી. ગઈકાલે અલકા ગાંધી માતાજીએ અન્નદાનની સેવા કરેલી છે. હેતલ મિસ્ત્રી માતાજીએ એમનો 13મો હપ્તો એટલે સુદામા સેવા કન્ટિન્યુ કરેલી. શોભા માતાજીએ પણ સુદામા સેવા કરેલી છે. બિનિતા પટેલ માતાજીએ સુદામા સેવા કરેલી છે. ઝુલનને અર્ચન સેવામાં મેં કરેલી છે અને કૌશિકા માતાજીએ પણ ઝુલન અર્ચન સેવા કરેલી છે. હરી બોલ. ઘણા બધા લોકો છે. સો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીએ કે અલકા ગાંધી માતાજી, ધેન હેતલ મિસ્ત્રી માતાજી, શોભા માતાજી ને બિનિતા પટેલ માતાજી, અમરીશ પટેલ પ્રભુજી અને કૌશિકા માતાજી, ભૂમિકા માતાજી, એમને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમલોમાં નૈષ્ટિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને પોતાના જીવનને જન્માષ્ટમીનો અવસર આવી રહ્યો છે તો સતત ભગવાન શ્રી કૃષ્ણની સેવામાં યેન કેન પ્રકારે જોતરી શકે અને જીવનને સફળ કરી શકે તેના માટે આપણે બધા સાથે મળીને હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ.